સ્વાધ્યાય 1.3 આપણે બે એક્ઝામ્પલ ગયા હતા લેક્ચરમાં. હવે આપણે થર્ડ એક્ઝામ્પલ થી સ્વાધ્યાય 1.3 આગળ વધારશું. ત્રીજો એક્ઝામ્પલ છે GOF અને FOG શોધો. એમાં બે છે. પહેલું છે f(x) x અને g(x) 5x - 2. ઓકે, ચાલો હવે આમાં આપણે પહેલા GOF of x બરાબર g of f of x. g of f of x is equal to g of f of x is equal to g of માનાકમાં x. f of x બરાબર શું છે તો કે માનાકમાં x. g of માનાકમાં x is equal to માનાકમાં 5 into માનાકમાં x minus 2 માનાક 4. g of f આપણને મળી ગયું. સિમ્પલ છે. પહેલા f of x ની જગ્યાએ જે f of x હતું એ આપણે મૂક્યું, બરાબર. પછી g of માનાકમાં x, g of x બરાબર શું છે માનાકમાં 5x - 2. g of x ના સૂત્રમાં જ્યાં x છે ત્યાં માનાકમાં x મૂકવાનું. એટલે સૂત્ર કયું છે g of x નું કે માનાકમાં 5x - 2. ત્યાં x છે એની જગ્યાએ શું મૂક્યું આપણે તો કે માનાકમાં x. એટલે 5 માનાકમાં x - 2 આ માનાક તો એમને રહેશે, એમાં કે ફરક પડશે નહીં. ચાલો એની પછી સેકન્ડ છે. આમાં FOG મેળવી લઈએ. FOG of x બરાબર f of g of x is equal to f of માનાકમાં 5x - 2. જ્યાં g of x છે ત્યાં શું મૂક્યું માનાકમાં 5x - 2. હવે આપણે શું કરવાનું છે તો કે f ના સૂત્રમાં f of x ના સૂત્રમાં જ્યાં x છે ત્યાં માનાકમાં 5x - 2 મૂકવાના છે. is equal to માનાકમાં 5x - 2. બે માનાકની કઈ જરૂર નથી એટલે સીધું લખી શકીએ માનાકમાં 5x - 2. એટલે આપણને GOF અને FOG મળી ગયા. કેની માટે તો કે જે પહેલો એક્ઝામ્પલ છે f of x is equal to માનાકમાં x અને g of x is equal to માનાકમાં 5x - 2. ચલો સેકન્ડ વન છે f of x is equal to 8x3, g of x is equal to x raised to 1/3. બીજો એક્ઝામ્પલ f of x is equal to 8x3 અને g of x is equal to x raised to 1/3. f of x is equal to 8x3 અને g of x is equal to x raised to 1/3. પહેલા GOF of x મેળવીએ. GOF of x is equal to g of f of x is equal to g of 8x3 is equal to 8x3 raised to 1/3 is equal to 2x. કારણ કે 8 નું ઘનમૂળ થાય 2 અને x raised to 1/3 3 વહી ગયા એટલે 2x વધશે. આ આપણને શું મળી ગયું તો કે GOF of x મળી ગયું. હવે શું બાકી રહ્યું? આપણે સેકન્ડ FOG મેળવવાનું બાકી રહ્યું. આની માટે FOG of x is equal to f of g of x. f of g of x, f of x raised to 1/3 is equal to f of x raised to 1/3. એટલે f of x ના સૂત્રમાં જ્યાં x છે ત્યાં મારે શું મૂકવાનું x raised to 1/3 is equal to 8 into x raised to 1/3 અને એનો ઘન is equal to 8x. આ મને FOG of x મળી ગયું. આ ત્રીજો એક્ઝામ્પલ હતો. GOF અને FOG શોધવાના હતા. બે એક્ઝામ્પલ હતા એમાં. પહેલું હતું બંને માનાકવાળા હતા અને 8x3 બંને x raised to 1/3 હતું. ચલો નેક્સ્ટ ચોથો એક્ઝામ્પલ. જો f of x is equal to 4x plus 3 ના છેદમાં 6x minus 4. f of x is equal to 4x plus 3 ના છેદમાં 6x minus 4. આ તમે સૂત્ર આપેલું છે. f of x is equal to 4x plus 3 ના છેદમાં 6x minus 4 હોય બધા જ x is not equal to 2/3 માટે તો સાબિત કરો કે f of x બરાબર x. x is not equal to 2/3 અને તમે એમ કીધું કે f of x is equal to x. આવું તમને સાબિત કરવાનું કીધું છે. સાથે તમને એવું પણ કીધું છે કે f નું પ્રતિવિધેય શું છે. f ઇન્વર્સ બરાબર શું? f ઇન્વર્સ શું થશે એવું તમને મેળવવાનું કીધું છે. ચાલો હવે
પ્રતિવિધિની વાત આવી તો એમાં કઈ એક એકને વ્યાપ સાબિત કરવાનું નથી કીધું, તો આપણે એવું કઈ સાબિત કરવાની જરૂર નથી. તો પહેલા આપણે શું સાબિત કરવાનું છે? f of x બરાબર x સાબિત કરવાનું છે. હવે પહેલા f of x બરાબર f of x સમજો બધા is equal to f of 4x plus 3 ના છેદમાં 6x minus 4. આનો અર્થ એવો થયો કે f નું જે સૂત્ર છે, f ના સૂત્રની અંદર આપણે જ્યાં x છે ત્યાં આખે આખું આ મૂકવાનું છે. એટલે 4 into 4x plus 3 ના છેદમાં 6x minus 4 plus 3 એના છેદમાં 6 into 4x plus 3 ના છેદમાં 6x minus 4 minus 4. જ્યાં x છે ત્યાં ફરીથી આપણે આખે આખું આ મૂકવું પડે. હવે આપણે એનું સદરૂપ આપી દઈએ is equal to અહીં 16x 4 તેરી 12 16x 12 minus 6 તેરી 18x minus 12 એના છેદમાં 24x 18 minus 24x 16 34x ઉપર આવશે 34x ના છેદમાં 34 is equal to x. તેથી લખી શકીએ તેથી f of x બરાબર x. આ આપણે સાબિત કરી દીધું બરોબર કે ભાઈ f બરાબર f x બરાબર શું થઈ ગયું? તો કે x થઈ ગયું. હવે આપણે શું કરવાનું છે? તો કે હવે f ઇન્વર્સ મેળવવાનું છે બરોબર. ધારો કે y બરાબર f of x. તેથી y બરાબર 4x plus 3 ના છેદમાં 6x minus 4. તેથી 6xy minus 4y is equal to 4x plus 3. તેથી 6xy minus 4x is equal to 4y plus 3. તેથી આમાંથી x ને કોમન કરો 6y minus 4 is equal to 4y plus 3. તેથી x is equal to 4y plus 3 ના છેદમાં 6y minus 4. તેથી f inverse of x is equal to 4x plus 3 ના છેદમાં 6x minus 4 થાય. f inverse of x is equal to 4x plus 3 ના છેદમાં 6x minus 4 થાય. આ આપણને f inverse મેળવવાનું કીધું. હવે આની અંદર આપણને વિચાર થાય કે સાહેબ f inverse મેળવવાનું કીધું છે તો આપણે એમાં એક એકને વ્યાપ સાબિત કરવું પડે તો કે નહીં, એવું કંઈ કરવાની જરૂર નથી. તમને કીધું હોય કે f inverse મળે છે, પ્રશ્ન કર્યો હોય કે અસ્તિત્વ છે, જો અસ્તિત્વ છે એવું કીધું હોય તો તે તમારે મેળવવાનું કે ભાઈ મળે છે કે નથી મળતું. બાકી તમે જે કે સૂત્ર છે એને y મૂકી દો, એમાંથી x ના સૂત્રનો કરતા બનાવી દો, જે કે તમને મળે f inverse of x બરાબર 4x plus 6x minus 4. હા, અહીંયા તમને પ્રદેશ અને સહપ્રદેશ જો આપેલા હોય વિધેયના સૂત્રની અંદર f નો પ્રદેશ અને સહપ્રદેશ તમને બંને આપેલા હોય તો તમે લખી શકો કે તો f નો પ્રદેશ છે એ f inverse નો સહપ્રદેશ થશે અને f નો જે સહપ્રદેશ થશે એ f inverse નો શું થશે? તો કે પ્રદેશ થશે. જો આપેલા હોય તો તમારે લખવાનું રહેશે બરોબર. ચાલો અહીં પછીનો એક્ઝામ્પલ છે. નીચે આપેલા વિધેયોના પ્રતિવિધેય મળશે કે નહીં કારણ સહિત નિર્ણય કરો. f 1 2 3 4. ચાલો એક કામ કરીએ. પહેલા આ બે એક્ઝામ્પલ આપણે જોયા, થર્ડ અને ફોર્થ એક્ઝામ્પલ બરોબર. હવે આ એક્ઝામ્પલમાં તમારે કોઈને કઈ ડાઉટ હોય તો તમે એકવાર જોઈ લો અને પછી તમે એનો સ્ક્રીનશોટ પાડી લો. તમારું હોમવર્ક કરવામાં થોડીક સરળતા રહેશે અને પછી આપણે આ બધું
કરી અને પછી આપણે એક્ઝામ્પલ નંબર 5 શરૂ કરશું બરોબર ચાલો તમે એનો સ્ક્રીનશોટ પાડી શકો છો સ્ક્રીનશોટ પાડી લો ચાલો મિત્રો હવે પાંચમો એક્ઝામ્પલ છે પાંચમા એક્ઝામ્પલ તમને વિધેયો આપેલા છે અને વિધેયોમાં એવું કીધું કે એવું f નું પ્રતિવિધેય મળે ખરું હવે તમને એવું નથી કીધું કે તમે પ્રતિવિધેય મેળવો બરોબર તમને એવું કીધું છે માત્ર કે નીચે આપેલા વિધેયનો પ્રતિવિધેય મળી શકશે કારણ સહિત તમે નિર્ણય કરો એટલે કે તમને જે રકમ આપેલી છે એમાં f ઇન્વર્સ મળશે ખરું તો એની માટે આપણે પહેલા આગળ વિચારવું પડે કે f ઇન્વર્સ નું અસ્તિત્વ ક્યારે હોય તો કે ભાઈ જો કોઈ વિધેય એક એક અને વ્યાપ્ત હોય તો જ એના પ્રતિવિધેયનું અસ્તિત્વ હોય તો આપણે ખાલી એટલી ચકાસણી કરવાની છે કે આ વિધેય એક એક અને વ્યાપ્ત છે જો હા તો એનું પ્રતિવિધેયનું અસ્તિત્વ છે અને નથી તો આપણે કારણ આપવાનું કે ભાઈ આના માટે આ એક એક વિધેય છે નહીં અથવા આના માટે આ વ્યાપ્ત વિધેય છે નહીં ચાલો પાંચમાનો પહેલો એક્ઝામ્પલ છે f 1 2 3 4 થી 10 f 1 2 3 4 થી 10 અને f is equal to 1 10 2 10 3 10 અને 4 10 f આ તમને વિધેય આપેલું છે 1 10 2 10 3 10 અને 4 10 દેખ જોતા ખબર પડી જાય તો કે લખો અહીં f of 1 is equal to 10 f of 2 is equal to 10 તેથી 1 is not equal to 2 પરંતુ f of 1 is equal to f of 2 તેથી f એ એક વિધેય નથી તેથી f ઇન્વર્સ ન મળે આપણે એ જોવાનું કે f ઇન્વર્સ મળે છે કે નહીં f ઇન્વર્સ મળે નહીં ત્યારબાદ છે g 5 6 7 8 થી 1 2 3 4 પાંચમાનું બીજું એક્ઝામ્પલ 5 6 7 8 થી 1 2 3 4 બરોબર હવે g બરાબર 5 4 6 3 7 4 અને 8 2 g બરાબર 5 4 6 3 7 4 8 2 હવે જો અહીંયા એક વિધેય નથી આપણને ખબર પડી જાય છે કે ભાઈ એક વિધેય છે નહીં બરોબર પણ સાથે સાથે બીજી વાત પણ છે શું તો કે વ્યાપ્ત પણ નથી કેમ વ્યાપ્ત નથી તો કે આ જે એક છે એ એકની સંબંધ અહીંયા એક તમને સભ્ય મળતો નથી એટલે કે આનો જે વિસ્તાર છે વિસ્તારમાં એક આવશે નહીં આનો વિસ્તાર શું થશે કે 3 2 3 અને 4 એનો વિસ્તાર થશે 2 3 અને 4 અને આમાં સહપ્રદેશ કયો છે તો 1 2 3 4 એક એવો છે કે જેનું તમને સામે કે પ્રતિબિંબ મળતું નથી પરંતુ આપણે એક નો ઉપયોગ કરી શકીએ કે લખીએ કે અહીં f of 5 is equal to 4 અને f of 7 is equal to 4 તેથી 5 is not equal to 7 પરંતુ f of 5 is equal to f of 7 is equal to 4 તેથી f એ એક વિધેય નથી તેથી f ઇન્વર્સ ન મળે એટલે કે f નું જે પ્રતિવિધેય છે એ આપણને મળે નહીં અહીં આપણને f નું પ્રતિવિધેય મળે નહીં ચાલો આની પછી છે ત્રીજો છે h 2 3 4 5 6 7 9 11 13 પાંચમાનો ત્રીજો h 2 3 4 5 થી 7 9 11 અને 13 2 3 4 5 થી 7 9 11 13 h છે 2 7 3 9 4 11 અને 5 13 h બરાબર 2 7 3 9 4 11 and 5 13 હવે આમાં સીધી ખબર પડી છે અહીં h of
2 बराबर 7, h of 3 बराबर 9, h of 4 is equal to 11 અને h of 5 is equal to 30. h એ 1 1 અને વ્યાપ્ત વિધેય છે, તેથી h ઇન્વર્સ મળે. માત્ર એટલું જ કહેવાનું છે કે h ઇન્વર્સ મળે કે ન મળે, બરોબર. એમાં આપણે ડિટેલમાં નથી જાણવું કે h ઇન્વર્સ શું થશે. કદાચ પૂછવું હોય તો આપણને ખબર પડી જાય કે h ઇન્વર્સ ઓફ 7 બરાબર 2, h ઇન્વર્સ ઓફ 9 લખી નાખીએ. જો પૂછવું હોય તો એક્સ્ટ્રા છે. જો તમને પૂછ્યું હોય તો શું થાય h ઇન્વર્સ, તો કે h ઇન્વર્સ થશે 7 9 11 13 થી 2 3 4 5 અને h ઇન્વર્સ બરાબર 7 2 9 3 11 4 અને 13 5 થાય. જો આ પૂછવું હોય તો લખવું પડે. આ રીતે f ઇન્વર્સ આપણને મળે. જો આપણને પૂછવું હોય તો, ન પૂછવું હોય તો કે લખવાની જરૂર નથી. ચાલો એકની છઠ્ઠો એક્ઝામ્પલ છે. છઠ્ઠો એક્ઝામ્પલ છે કે ભાઈ તમે f એ -1 થી 1 સૌનું અંતરાલમાં અને r f of x બરાબર x ના છેદમાં x + 2. હવે આમાં આપણે એક વસ્તુ ધ્યાન રાખીએ કે ભાઈ જે 6th એક્ઝામ્પલ છે, બરોબર, એની અંદર આપણને શું કીધેલું છે કે જે રકમ આપી છે એ રકમ એવી છે કે એની અંદર તમારે જોવું પડશે કે ભાઈ પ્રદેશ કયો છે, સપ્રદેશ કયો છે, બરોબર. એ આપણે ફરજિયાત ચેક કરવું પડશે. એટલે આપણે કામ કરીએ, છઠ્ઠો એક્ઝામ્પલ આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરશું. અત્યારે પેલા સાતમો એક્ઝામ્પલ કરી નાખીએ. નાના બ્લોક એક્ઝામ્પલ છે સાતમો, અહીંયા આપણે થઈ જશે, બરોબર. હવે સાતમો એક્ઝામ્પલ f r થી r f of x બરાબર 4x + 3. સાતમો એક્ઝામ્પલ f r થી r f of x બરાબર 4x + 3. f r થી r f of x is equal to 4x + 3. તો સાબિત કરો કે f વ્યસ્ત સંપન્ન છે. f નું પ્રતિવિધેય શોધો. f ઇન્વર્સ શોધો અને સાબિત કરો કે f એ વ્યસ્ત સંપન્ન છે. ઓકે, એની માટે આપણે કઈ કરવાનું, એક એક કરીને વ્યાપ સાબિત કરવાનું છે. એટલે પહેલા એક એક માટે for every x1 x2 belongs to R માટે f of x1 is equal to f of x2 implies 4x1 plus 3 is equal to 4x2 plus 3 implies 4x1 is equal to 4x2 implies x1 is equal to x2. તેથી f એ એક એક વિધેય છે. હવે વ્યાપ્ત માટે for every y belongs to R માટે x belongs to R મળે કે જેથી y બરાબર f of x થાય. તેથી y બરાબર 4x + 3. તેથી x બરાબર y - 3/4. હવે y બરાબર f of x બરાબર f of y - 3/4 is equal to 4 into y - 3/4 plus 3 is equal to y - 3 plus 3 is equal to y. તેથી f એ
વ્યાપ્ત વિધેય છે તથા f એ એક અને વ્યાપ્ત હોવાથી વ્યસ્ત સંપન્ન વિધેય છે તથા f ઇન્વર્સ r થી r થશે r થી r અને f ઇન્વર્સ ઓફ y બરાબર y minus 3/4 અથવા તમે આમ પણ લખી શકો f ઇન્વર્સ ઓફ x બરાબર x minus 3/4 f ઇન્વર્સ ઓફ y બરાબર y minus 3/4 બે એક જ છે બરોબર આપણે કઈ સૂત્ર ઓલા આ સૂત્ર y ના સ્વરૂપમાં લખ્યું છે ઓલું સૂત્ર પ્રકારના સ્વરૂપમાં લખ્યું છે તો કે x ના સ્વરૂપમાં લખ્યું છે ઓકે ચાલો હવે અહીંયા આપણે સ્વાધ્યાય 1.3 ના એક્ઝામ્પલ પૂરા કર્યા હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં છઠ્ઠો એક્ઝામ્પલ જે બાકી રાખ્યો છઠ્ઠો એક્ઝામ્પલ નંબર 6 એક્ઝામ્પલ નંબર 8 6 થી આપણે એક્ઝામ્પલ સ્ટાર્ટ કરીશું બરાબર તમારે આ દરેક એક્ઝામ્પલ ફરજિયાત હોમવર્કમાં લખવાના છે અને હજી તમને કહી દઉં છું કે હોમવર્ક આપણને ખ્યાલ જ છે બરાબર દરેક લેક્ચરના અંતે જ્યારે તમને લેક્ચર મૂકવામાં આવે છે ગ્રુપમાં જ્યારે દરેક લેક્ચરમાં આપણે હોમવર્ક કંઈ બોલ દેવામાં આવશે નહીં તમને ખબર જ છે હોમવર્ક જે બોર્ડ વર્ક છે 3 વાર હોમવર્કમાં કરવાનું છે બરાબર એલટી તમને જ્યારે હશે એલટી તમને આપવામાં આવશે હવે હું વયો જાઉં છું તમારે સ્ક્રીનશોટ પાડો તમે પાડી શકો છો બરાબર ત્યારબાદ આપણે નેક્સ્ટ લેક્ચર સ્ટાર્ટ